friends, welcome to the 7th module of the automobile engines. આની આગળ આપણે ઓલરેડી 6 જુદા જુદા મોડ્યુલ ઓટોમોબાઈલ એન્જિન્સ ઉપર અપલોડ કરી ચૂક્યા છીએ, જેની અંદર એન્જિનના દરેક ભાગ, 4 સ્ટ્રોક એન્જિન, 2 સ્ટ્રોક એન્જિન કઈ રીતના કામ કરે છે, એના વર્કિંગ પ્રિન્સિપલ, પિસ્ટનનું કઈ રીતના મિકેનિઝમ છે, એ બધી ડિટેલ્સ એની અંદર આપેલી છે. ક્લિયર છે? જો તમે આના આગળના કોઈ વિડીયો જોયા ના હોય તો તમે આઈ બટન ઉપર ક્લિક કરીને આગળના બધા વિડીયો એક્સેસ લઈ શકો છો. હવે આજે આપણું 7મું મોડ્યુલ છે, એટલે કે 7મું વિડીયો લેક્ચર છે. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે 2 સ્ટ્રોક અને 4 સ્ટ્રોક વચ્ચેનો તફાવત સમજવાના છીએ. એકચ્યુઅલીમાં 2 સ્ટ્રોક એન્જિન પેટ્રોલનો તફાવત અને 2 સ્ટ્રોક 4 સ્ટ્રોક એન્જિન ડીઝલનો તફાવત. જનરલી આ તફાવત થોડોક સરખા જેવો છે, પરંતુ એમાં અમુક ચેન્જીસ છે. ક્લિયર છે? તો એ પ્રમાણે આપણે સમજવાની જરૂર છે. આ વિડીયો લેક્ચર સમજવા માટે આગળના વિડીયો લેક્ચર જોવા બહુ જ જરૂરી છે, કારણ કે 2 સ્ટ્રોક પ્રોપરલી શું છે, 4 સ્ટ્રોક પ્રોપરલી શું છે, એના ડેમોન્સ્ટ્રેટ મોડલ્સ શું છે, એ બધું સમજવા માટે આગળ આપણે ઓલરેડી 6 વિડીયો મૂકેલા છે. ક્લિયર છે? જો તમે ડાયરેક્ટ આ વિડીયો જોશો તો અડધું સમજણ પડશે, અડધું નહીં પડે, અડધું પડશે, અડધું નહીં પડે. પરંતુ જો તમે ડાયરેક્ટ પહેલેથી ચાલુ કરીને 6 વિડીયો જુઓ અને પછી 7મું જુઓ તો વધારે ખબર પડી શકે છે. તો ચલો સારું કરીએ. સૌથી પહેલાં આવે છે 2 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન અને 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન વચ્ચેનો તફાવત. તો સૌથી પહેલાં શાંતિથી સમજીએ તો 360 ડિગ્રી અને 720 ડિગ્રી. તો આ શું લખેલું છે કે 2 સ્ટ્રોક પૂરા થવા માટે ક્રેન્કનું રોટેશન કેટલું થવાનું. તો જનરલી તમે જુઓ ને તો 2 સ્ટ્રોક એન્જિનમાં ક્રેન્કનું રોટેશન એટલે કે ક્રેન્ક તમારી એક ચક્કર પૂરું કરે ત્યારે તમારો 2 સ્ટ્રોક પૂરા થાય છે. જ્યારે 4 સ્ટ્રોક એન્જિનમાં ક્રેન્ક એક વખત નહીં પરંતુ 2 વખત ફરે. હવે 2 વખત ફરે એટલે 720 ડિગ્રી થઈ જાય. તમે સિમ્પલી 0થી ચાલુ કરીને ફરવાનું ચાલુ કરો તો 180 અને આખું ફરીને પૂરું કરે. એટલે સિમ્પલી આમ જોવા જઈએ તો અહીંયા 0થી ચાલુ થયું, 0થી ચાલુ થઈને અહીંયા 180 આવશે અને 180થી ફરીથી પાછા આટલે પહોંચશે એટલે 360 ડિગ્રી સુધી આવી. ક્લિયર છે? તો 2 સ્ટ્રોક એન્જિનમાં શું થશે કે ક્રેન્ક જ્યારે એક રોટેશન પૂરું કરશે ત્યારે તમારા બંને સ્ટ્રોક પૂરા થશે. જ્યારે 4 સ્ટ્રોક એન્જિનમાં શું થશે કે તમારા 4 સ્ટ્રોક ક્યારે પૂરા થશે કે જ્યારે 720 ડિગ્રી એટલે અહીંથી જો ક્રેન્ક ફરવાની ચાલુ કરી તો એક ચક્કર અને બીજું ચક્કર પૂરું કરે ત્યાં સુધીમાં તમારું 4 સ્ટ્રોક પૂરા થશે. પછી આવે છે પોર્ટ અને વાલ્વ. આપણે લાસ્ટ ટાઈમ જ્યારે વાત થઈ હતી ત્યારે આપણે ખાસ કીધું હતું કે 2 સ્ટ્રોક એન્જિનમાં કોઈ પણ પ્રકારની વાલ્વ મિકેનિઝમ આવતી નથી, પોર્ટ આવેલા હોય છે. એટલે કે ખાલી હોલ આપી દીધેલા હોય છે, એની અંદરથી ઓટોમેટિકલી પિસ્ટનની મિકેનિઝમ પ્રમાણે, પિસ્ટનની મૂવમેન્ટ પ્રમાણે તમારું ફ્યુલ એન્ટર થશે. બીજી વસ્તુ કે પોર્ટમાં કઈ મિકેનિઝમ હોય છે તો એક ઇનલેટ પોર્ટ હોય છે, એક એક્ઝોસ્ટ અથવા તો આઉટલેટ પોર્ટ હોય છે અને એક ટ્રાન્સપોર્ટ પોર્ટ હોય છે. ટ્રાન્સપોર્ટ પોર્ટ એ મિકેનિઝમ છે જે ક્રેન્કમાંથી સિલિન્ડર તરફ ફ્યુલનું વહન કરે છે. ક્લિયર છે? એના સિવાય આની અંદર શું હોય છે, એક ઇનલેટ વાલ્વ હોય, એક એક્ઝોસ્ટ વાલ્વ હોય, અથવા તો 2 ઇનલેટ વાલ્વ હોય ને એક એક્ઝોસ્ટ વાલ્વ હોય, અથવા તો 2 ઇનલેટ વાલ્વ હોય ને 2 એક્ઝોસ્ટ વાલ્વ હોય. આવી મિકેનિઝમ આપણને 4 સ્ટ્રોકમાં જોવા મળે છે. સાયકલની એક ક્રિયા 90 ડિગ્રી રોટેશનમાં થાય છે. એટલે કે સાયકલના આપણે માની લો કે આખી 4 સ્ટ્રોક છે તો એક ચક્કર ફરે છે, બરાબર છે, ત્યારે આપણા 2 સ્ટ્રોક પૂરા થાય છે. એટલે તમે સિમ્પલી સમજવા જાઓ તો 90 ડિગ્રી રોટેશન થાય છે ત્યારે એક પ્રોસેસ પૂરી થાય છે. જ્યારે 4 સ્ટ્રોકમાં કેવું છે, 180 ડિગ્રી એટલે કે અડધું ચક્કર મારે ત્યારે એક પ્રોસેસ પૂરી થાય છે. ક્લિયર છે? એના પછી આવે છે પિસ્ટનની સપાટી. પિસ્ટનની સપાટી પોર્ટને ખોલબંધ કરે છે. તમને ખ્યાલ હોય તો જે પોર્ટ મિકેનિઝમ હતી ને એની અંદર પિસ્ટન વચ્ચે આવી જતું હતું જ્યારે પોર્ટને બંધ કરવાનો હોય એ સમયમાં. પરંતુ વાલ મિકેનિઝમમાં એવું હતું નહીં, કારણ કે વાલ જે છે એ ઉપરની દિશામાં સિલિન્ડરના ઉપરના ભાગે આવેલા હતા. ક્લિયર છે? વાલ ખોલબંધ કરવા માટે કેમ્પ શાફ્ટની અલગથી મિકેનિઝમ ગોઠવવામાં આવેલી હોય છે. પિસ્ટન ઉપર ક્રાઉન ડિફ્લેક્ટર હોય છે. તમને ખ્યાલ હોય તો 2 સ્ટ્રોક એન્જિનનો જે આપણે પિસ્ટન જોયો હતો, તમે આગળના વિડીયોમાં પણ જોઈ શકો છો. તો જે પિસ્ટન હતો ને એની ઉપર સમથિંગ એક શેપ અલગ હતો, આવી રીતના શેપ હતો પિસ્ટનનો. ક્લિયર છે ને? અહીંથી ટ્રાન્સફર કેસ થ્રુ ફ્યુલ તમારું અહીંયા આગળ આવતું હતું. તો આ જે મિકેનિઝમ છે, આ જે શેપ છે એને શું કહેવાય છે, ક્રાઉન ડિફ્લેક્ટર કહેવાય છે, જે ફ્યુલને ઇનલેટ થવા માટે પ્રોસેસમાં મદદ કરતું હોય છે. એના સિવાય 4 સ્ટ્રોકમાં શું હોય છે, પિસ્ટનની સપાટી ફ્લેટ હોય છે. પેટ્રોલ એન્જિનમાં પિસ્ટન તમે લઈ લો તો એનો પિસ્ટન ફ્લેટ હોય છે, માત્ર કમ્પ્રેશન રિંગો જ લાગેલી હોય છે. જ્યારે 2 સ્ટ્રોક એન્જિનમાં આપણે લુબ્રિકેશન માટે ઓઇલ અને ફ્યુલ બંને મિક્સ કરીને એડ કરીએ છીએ. જ્યારે 4 સ્ટ્રોક એન્જિનમાં માત્ર ને માત્ર આપણે ફ્યુલ એડ કરીએ છીએ, ઓઇલ અલગ નીચેથી ઓઇલ ચેમ્બરની અંદર હોય છે. તો
ટુ સ્ટ્રોક એન્જિનમાં ઓઇલ ને ફ્યુલ બે મિક્સ જ જાય છે, તો એના માટે કોઈ પ્રકારની ઓઇલ સ્ક્રેપર રિંગની જરૂર પડતી નથી. ઓઇલ સ્ક્રેપર રિંગ ને બધું શું આવે છે તો એ આપણે નેક્સ્ટ ચેપ્ટર જ્યારે બી સમજીશું ત્યારે એમાં વધુ ડિટેલમાં પિસ્ટન રિંગોનું કામ શું છે, કેટલા પ્રકારની રિંગો આવતી હોય છે તો એ આવે છે. તો આની અંદર ખાલી કમ્પ્રેશન રિંગો જ આવેલી હોય છે, ઓઇલ સ્ક્રેપર રિંગ આવેલી હોતી નથી કયા ટુ સ્ટ્રોક એન્જિનમાં. જ્યારે 4 સ્ટ્રોક એન્જિનમાં કમ્પ્રેશન રિંગ ઉપરાંત ઓઇલ સ્ક્રેપર રિંગ પણ આવેલી હોય છે. હવે આવે છે ફ્યુલ સાથે લુબ્રિકન્ટ મિક્સ કરવામાં આવે છે. તમે જે કોઈ બી ફ્યુલ નાખો છો, પેટ્રોલ યુઝ કરો છો તો પેટ્રોલની સાથે જ તમારું ઓઇલ મિક્સ કરીને એડ કરી દેવામાં આવતું હોય છે. એકલું ફ્યુલ એડ કરવામાં આવે છે. 4 સ્ટ્રોકમાં આપણે ખાલી એકલું ઓઇલ પેટ્રોલ જ નાખીએ છીએ. તમે હાલ જેટલા બી યુઝ કરો છો વ્હીકલ એ બધા 4 સ્ટ્રોક છે, એક પણ વ્હીકલ 2 સ્ટ્રોક નથી. ક્લિયર છે. હવે આવે છે ગ્રેવિટી ફ્યુલ પદ્ધતિથી ફ્યુલ સપ્લાય પહોંચે છે એન્જિન સુધી. ફ્યુલ કઈ રીતના પહોંચે છે તો આની અંદર ગ્રેવિટી ફ્યુલ સપ્લાય સિસ્ટમ યુઝ થાય છે. અને જ્યારે 4 સ્ટ્રોક એન્જિનમાં પ્રેશર ફીડ ફ્યુલ સપ્લાય સિસ્ટમ ઉપયોગમાં આવે છે. ગ્રેવિટી આને કેમ કહેવામાં આવે છે કારણ કે એ સક્શન સિસ્ટમ પ્રમાણે ચાલે છે. જ્યારે આની અંદર કેવું છે ખાલી વાલ ખુલી જાય, ફ્યુલ અંદર આવવા માટે તમારે એક્સટર્નલી પ્રેશર યુઝ કરવું પડતું હોય છે. જે આપણે પેટ્રોલ એન્જિનમાં અત્યારે હાલની ડિસિઝન હાલના ટાઈમ પ્રમાણે જોવા જઈએ તો MPF5 મલ્ટી પોઈન્ટ ફ્યુલ ઇન્જેક્શન સિસ્ટમ વપરાય છે. એના પછી આવે છે આ એન્જિનનું વજન ઓછું આવે છે. આની અંદર વાલ ઓપન બંધ કરવાની જરૂર નથી, વાલ હોતા નથી, એના સિવાય વાલ માટે કોઈ અલગ મિકેનિઝમ આવતી નથી. એટલા માટે આ જે એન્જિન જે છે એનું વજન ઓછી હોય છે, કિંમત ઓછી હોય છે. આ એન્જિનના કારણે પ્રદૂષણ વધારે થાય છે. જ્યારે 4 સ્ટ્રોક એન્જિનનું વજન વધારે હોય છે, આની અંદર વાલ મિકેનિઝમ વધારે હોય છે. બટ આ એન્જિનનો ફાયદો એ છે કે તમારે આ એન્જિનના કારણે પ્રદૂષણ ઓછું ફેલાય છે. ઓકે, તો હવે નેક્સ્ટ આપણે સમજી રહ્યા છીએ 2 સ્ટ્રોક અને 4 સ્ટ્રોક ડીઝલ એન્જિન વચ્ચેનો તફાવત. આપણે આજ જોયો ને એ પેટ્રોલ એન્જિનનો છે. આના ઘણા બધા મુદ્દા આની અંદર પણ રિપીટ થવાના છે. જ્યારે ડીઝલ એન્જિનના પેટ્રોલ એન્જિનમાં જનરલી બહુ ફરક નથી આવતો, પરંતુ ખાલી ફરક એવો હોય છે કે આની અંદર સ્પાર્ક પ્લગ હોય, આની અંદર ઇન્જેક્ટર હોય. પેટ્રોલ એન્જિનની અંદર તમે સમજો તો ફ્યુલ અને ઓઇલ મિક્સ કરીને નાખવામાં આવે, જ્યારે આની અંદર ઇનલેટ સ્ટ્રોકમાં ખાલી એર ઇનલેટ થાય અને ઇન્જેક્ટર દ્વારા ફ્યુલ સ્પ્રે કરીને નાખવામાં આવે છે. તો આપણે 2 સ્ટ્રોક ને 4 સ્ટ્રોકનો અત્યારે તો સમજવાનું છે. ફર્ધર આપણે નેક્સ્ટ ચેપ્ટર કે નેક્સ્ટ આગળ વધીશું ને ત્યારે 2 સ્ટ્રોક 4 સ્ટ્રોક સિવાય પણ કમ્પ્રેશન ઇગ્નિશન, સ્પાર્ક ઇગ્નિશન એટલે કે પેટ્રોલ એન્જિન અને ડીઝલ એન્જિન વચ્ચેનો તફાવત પણ સમજીશું. હવે આની અંદર સેમ જેમ આપણે પેટ્રોલમાં જોયું એવી ને એવી વસ્તુ છે. 360 ડિગ્રી ને 720 ડિગ્રી. તો આ શું આપેલું છે તો 360 ડિગ્રી એટલે કે એન્જિન એક ચક્કર ફરે છે ત્યારે બધી પ્રોસેસ એક વખત પૂરી થઈ જાય છે. જ્યારે આમાં 720 ડિગ્રી એટલે કે એન્જિનની તમારી ક્રેન્ક છે ને 2 વખત ફરે છે ત્યારે બધી પ્રોસેસ પૂરી થાય છે. પોર્ટ આપેલા હોય છે, વાલ આપેલા હોય છે. 2 સ્ટ્રોક એન્જિનમાં આપણે જે પ્રમાણે વાત થઈ એ પ્રમાણે શું આપેલું હોય છે, પોર્ટ આપેલા હોય છે. જ્યારે 4 સ્ટ્રોક એન્જિનમાં પોર્ટ આપેલા હોતા નથી, વાલ્વ આપેલા હોય છે. ઓકે, પોર્ટની સંખ્યા કેટલા પોર્ટ હોય છે? એક ઇનલેટ પોર્ટ હોય, એક આઉટલેટ પોર્ટ હોય અને એક ટ્રાન્સફર પોર્ટ હોય. ટ્રાન્સફર પોર્ટ એક ક્રેન્ક બાજુથી એટલે કે ક્રેન્ક જે ક્રેન્કેજ એરિયા છે ત્યાંથી ઉપર સિલિન્ડર તરફ ફ્યુલને લઈ જવાનું કામ કરે છે. વાલ્વ જનરલી ડીઝલમાં તમે જોવા જાઓ તો 2 ઇનલેટ 1 એક્ઝોસ્ટ અથવા તો 2 ઇનલેટ અને 2 એક્ઝોસ્ટ અથવા તો 1 ઇનલેટ અને 1 એક્ઝોસ્ટ હોય તો બી કામ ચાલી જતું હોય છે. સાયકલની એક ક્રિયા થવા માટે 90 ડિગ્રીનું રોટેશન નેસેસરી છે. સાયકલની એક ક્રિયા થવા માટે 180 ડિગ્રીનું રોટેશન થાય છે. પોર્ટ અને પિસ્ટનની સપાટી. ઓકે, આમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવા જેવી છે. 2 સ્ટ્રોક એન્જિનમાં પિસ્ટનનો જે શેપ છે એ પોર્ટને ખોલ બંધ કરવામાં મદદ કરે છે. જ્યારે આની અંદર પિસ્ટનનો શેપ ફ્યુલ સપ્લાય સિસ્ટમ સાથે કોઈ લેવા દેવા છે નહીં. આ પોર્ટ સિસ્ટમ જેમાં આપણે વિડીયોમાં ખાસ તમે આગળનો જે વિડીયો 2 સ્ટ્રોકનું વર્કિંગ મોડલ છે તમે જોયું હશે તો એમાં ખ્યાલ હશે કે પોર્ટ જે છે એ ખોલબંધ કઈ રીતના થતા હતા. તો પિસ્ટનની બાજુમાં એક શેપ આપેલો હતો. પિસ્ટન જે આ 2 પોર્ટ હોય, આ એક ઇનલેટ પોર્ટ છે, આ એક આઉટલેટ પોર્ટ છે. તો પિસ્ટન જ્યારે અહીંયા આવી જાય ત્યારે આ પોર્ટ બંધ થઈ જતો હતો. એક આવી રીતના શેપ પણ આપેલો હતો કે પિસ્ટન જ્યારે અહીંથી અહીંયા નીચે આવી જશે, આ ભાગ અહીંયા નીચે આવી ગયો હશે ત્યારે આ પોર્ટ બંધ થઈ ગયો હશે.
ક્લિયર છે, અને પિસ્ટન એથી ઉપર હોય ત્યારે આ પોર્ટ ખુલ્લો હશે. તો આ જે પિસ્ટનનો જે શેપ છે એના ઉપર જ તમારું ઇનલેટ અને આઉટલેટ પોર્ટ કામ કરતા હતા, જ્યારે 4 સ્ટ્રોક એન્જિનમાં આવું કશું આપેલું હતું નથી. ઓકે, એન્જિન વજનમાં હળવું હોય છે. કેમ હળવું હોય છે? કારણ કે આની અંદર 2 સ્ટ્રોકની અંદર કોઈ પણ પ્રકારની વાલ્વ સિસ્ટમ, વાલ્વ મિકેનિઝમ આવેલી હોતી નથી, જ્યારે 4 સ્ટ્રોકની અંદર વાલ્વ મિકેનિઝમ, ક્રેન્ક શાફ્ટ, કેમ શાફ્ટ બધું આપેલું હોય છે. કેમ શાફ્ટ અગત્યનો ભાગ ભજવે છે વાલ્વ મિકેનિઝમ માટે. કિંમત ઓછી હોય છે, વજન ઓછું હોય, પાર્ટ્સ ઓછા વપરાવાના, એટલા માટે આની કિંમત ઓટોમેટિક ઓછી થઈ જવાની છે. કિંમત વધારે હોય છે. કેમ વધારે હોય છે? કેમ શાફ્ટ વપરાવાની, કેમની સ્પ્રિંગ્સ વપરાવાની, એ બીજા ઘણા બધા પાર્ટ્સ આમાં યુઝ થાય છે, એટલા માટે આ એન્જિનની કિંમત, 4 સ્ટ્રોક એન્જિનની કિંમત વધારે હોય છે. ડોમ ટાઈપ પિસ્ટન વાપરવામાં આવે છે. ડોમ ટાઈપ પિસ્ટન એટલે આનો પિસ્ટન તમે જોયો હોય તો એ સમથિંગ આવી રીતના ડિઝાઇન કરેલો હોય છે. ક્લિયર છે? એક ડોમ ટાઈપ ઉપર આપેલું હોય છે. ક્લિયર છે? 2 સ્ટ્રોક માટે ખાસ આ વસ્તુ વપરાય છે. જ્યારે આનું એન્જિન જે હોય છે, આનું જે પિસ્ટન હોય છે, એને કમ્બશન ચેમ્બરના ભાગમાં એક ખાડા જેવું પાડેલું હોય છે. એટલે તમે પિસ્ટન જોવો ને તો આવી રીતના પિસ્ટન હોય. ક્લિયર છે? આનો ઉપરનો રાઉન્ડ ભાગ આપણે જોઈએ તો આવો કંઈક દેખાય આપણને. ક્લિયર છે? આ જે રાઉન્ડ ભાગ દેખાય તો એની અંદર અહીંયા વચ્ચે એક નાનું હોલ જેવું પાડેલું હોય છે. એ શું શેના કામ માટે વપરાય? તો એ જે છે ને એ વપરાય છે કે તમારો જે કોઈ બી ફ્યુલ જે છે એ કમ્પ્રેસ ખાલી એટલા ભાગમાં થશે. ક્લિયર છે? તો અત્યારે આપણે જોયું 2 સ્ટ્રોક અને 4 સ્ટ્રોક વચ્ચેનો તફાવત. 2 સ્ટ્રોક એન્જિનમાં શું આવતું હોય છે, 4 સ્ટ્રોક એન્જિનમાં શું આવતું, કઈ રીતના બે એકબીજાથી અલગ પડે છે, એટલું આપણે સમજ્યા. નેક્સ્ટ વિડીયો લેક્ચર એ આપણો મે બી આ ચેપ્ટરનો લાસ્ટ વિડીયો લેક્ચર, 8મું મોડ્યુલ જે રહેશે આ ચેપ્ટરનું લાસ્ટ મોડ્યુલ રહેશે. આ આપણે ઇન્ટ્રોડક્શન ટુ આઈસી એન્જિન અથવા તો ઇન્ટ્રોડક્શન ટુ ઓટોમોબાઈલ એન્જિન્સ વિશે આપણે સમજતા હતા. ક્લિયર છે? તો આની અંદર આપણે અત્યાર સુધીમાં દરેક વસ્તુઓ કવર થઈ છે. ખાલી એક ટૉપિક બાકી રહી જાય છે, જે થર્મોડાયનેમિક સાયકલ છે. એટલે તમને ખ્યાલ હોય તો તમે સેકન્ડ સેમમાં જ્યારે થર્મોડાયનેમિક્સ અને હાઇડ્રોલિક્સ સમજતા હતા ત્યારે આપણે થર્મોડાયનેમિક સાયકલ્સ વિશે સમજ્યા હતા. તો થર્મોડાયનેમિક પ્રોસેસ વિશે સમજ્યા હતા. હવે 4 પ્રોસેસ ભેગી કરી દઈએ ને તો એક સાયકલ બની જાય. તો કોન્સ્ટન્ટ પ્રેશર સાયકલ અને કોન્સ્ટન્ટ વોલ્યુમ સાયકલ આવતી હોય છે, જે પેટ્રોલ અને ડીઝલ પ્રમાણે અલગ અલગ પડતી હોય છે. તો એ કઈ રીતના હોય છે, કઈ રીતના પ્રોસેસ થાય છે, તો એ જસ્ટ થોડુંક ઇન્ટ્રોડક્શન આપણા આ ચેપ્ટરમાં જ છે. તો એ એક ટૉપિક આપણો બાકી રહે છે, જે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં પૂરું કરી દઈશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એના સિવાય બીજો કોઈ બી પ્રોબ્લેમ લાગે, કોઈ ઇસ્યુ લાગે તો તમે વિડીયોના અંતમાં મારો નંબર છે ત્યાં બી લખી શકો છો. નીચે કમેન્ટ બોક્સમાં જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આમાં શું સારું લાગ્યું એ ઇન્ફોર્મ કરો. કઈ ક્વેશ્ચન હોય, તમને એવું થતું હોય કે આ વસ્તુ કેમ આવી છે, આ કઈ રીતના કામ કરે, તો એ પણ નીચે કમેન્ટમાં લખી શકો છો. જો મારાથી બનતી પ્રોસેસ હશે તો તમને એ વસ્તુનું પ્રોપર અને યોગ્ય સોલ્યુશન આપવામાં આવશે. એના સિવાય અન્ય કોઈ ક્વેરી માટે નીચે કમેન્ટમાં લખી શકો છો. વિડીયોના અંતે મારો નંબર છે તો તમે ઇન્ફોર્મ કરી શકો છો. Thanks for watching this video. If you have any query, you can contact me. Thank you. Stay safe, stay home, be healthy.